Hello students, in last lecture we have discussed Stone's theorem. Now in this lecture we will discuss the Boolean expression and its related examples. So first of all here we understand the meaning of the Boolean expressions. So if we write alpha of x1, x2, x3 is equal to, we define in this form, x1 star x2 ring sum x3. So this expression is known as the Boolean expression. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે એક્સપ્રેશન લખેલું છે વેરિયેબલ, આપણા વેરિયેબલ છે મિત્રો x1, x2, x3. જે રીતે મિત્રો આપણે ફંક્શન ડિફાઇન કરી છે, ફોર એક્ઝામ્પલ ઇફ યુ ડિફાઇન ધી ફંક્શન f of x, y, z, તો મિત્રો આપણું જે ફંક્શન છે કેટલા વેરિયેબલમાં ડિફાઇન કરેલ છે? 3 વેરિયેબલમાં x, y અને z. તો એમાં મિત્રો જે આપણા વેરિયેબલ છે x, y, z એની વચ્ચે કાંઈક રિલેશન હશે. ફોર એક્ઝામ્પલ ઇફ યુ રાઇટ x પ્લસ વાય ઝેડ પ્લસ ઝેડ સ્ક્વેર, તો આમાં મિત્રો આપણા જે વેરિયેબલ છે એની વચ્ચે જે એરિથમેટિક ઓપરેટર આવે છે, કોણ આવે છે? એડિશન હોઈ શકે છે, મલ્ટિપ્લિકેશન હોઈ શકે છે, ડિવિઝન હોઈ શકે છે. રેડી? તો એ જ રીતે મિત્રો આપણે બુલિયન એક્સપ્રેશનની અંદર આપણા જે વેરિયેબલ છે મિત્રો એની વચ્ચે જે આપણા ઓપરેટર હશે એ કોણ ઓપરેટર હશે? બાઇનરી ઓપરેટર હશે, સ્ટાર અને રિંગ સમ. તો આ રીતે મિત્રો જે એક્સપ્રેશન ડિફાઇન કરવામાં આવે છે એને ઓળખવામાં આવે છે બુલિયન એક્સપ્રેશન્સ. Now we also write in this form alpha of x1, x2. તો મિત્રો આપણા બે વેરિયેબલ છે x1 અને x2. તો એની વચ્ચે મિત્રો જે કાંઈ રિલેશન ડિફાઇન કરવામાં આવે છે, જે કાંઈ ઓપરેશન હશે, આપણા ઓપરેશન બે જ હશે, સ્ટાર અને રિંગ સમ. સપોઝ ઇફ યુ ડિફાઇન ઇન ધીસ વે x1 સ્ટાર x2 રિંગ સમ x1 કમ્પ્લિમેન્ટ. તો અહીંયા જોઈ શકો છો મિત્રો આપણા વેરિયેબલ બે છે x1 અને x2, પણ જે આપણું એક્સપ્રેશન રિપ્રેઝન્ટ કરેલ છે એની અંદર જે ઓપરેટર યુઝ થાય છે મિત્રો, આપણા ઓપરેટર કોણ છે? આપણા બાઇનરી ઓપરેટર્સ થશે સ્ટાર અને રિંગ સમ. તો આ જે મિત્રો એક્સપ્રેશન છે એને ઓળખવામાં આવે છે બુલિયન એક્સપ્રેશન્સ. એ મિત્રો ગમે તે ફોર્મમાં હોઈ શકે છે. રેડી? સો x1 ઇઝ ઓલ્સો બુલિયન એક્સપ્રેશન્સ, x2 is also Boolean expression, every single variable is also Boolean expressions. Ready? So first of all here we discuss the Boolean expressions. So Boolean expressions, let b star ring sum complement 0, 1 be a Boolean algebra. The Boolean expression in variables x1, x2 up to xn can be defined as follows. તો મિત્રો આપણું જે બુલિયન એક્સપ્રેશન છે વેરિયેબલ x1, x2 up to xn ફોર્મમાં એ આ રીતે ડિફાઇન કરવામાં આવે છે. 0 and 1 આર બુલિયન એક્સપ્રેશન. મીન્સ આપણા મિત્રો જે 0 એલિમેન્ટ અને 1 એલિમેન્ટ છે આપણા બુલિયન એલ્જીબ્રાના, એને પણ બુલિયન એક્સપ્રેશન તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ઇન S30 મિત્રો, તો આમાં 0 એલિમેન્ટ થશે 1 અને 1 એલિમેન્ટ થશે 30. સો 1 and 30 are known as the Boolean expressions. Second one is x1, x2 up to xn are Boolean expression. Every single terms, every single variable is also known as the Boolean expressions. If alpha of x1, x2 up to xn and alpha 2, x1, x2 up to xn are Boolean expressions, then alpha 1 star alpha 2, for example, if we consider alpha 1 of f of alpha 1 of x1, x2 is equal to, we define in this form, x1 ring sum x2 and alpha 2 we define in x1, x2 variable. જે મિત્રો આપણે alpha 1 અને alpha 2 છે એ બંનેમાં વેરિયેબલ સેમ હોવા જોઈએ. And we define in this form x1 star x2. Then what say? This is the Boolean expression and this is also Boolean expression. If we do this alpha 1 star alpha 2, then how to define our alpha 1 is the x1 ring sum x2 star alpha 2, or alpha 2 is the x1 star x2. So x1 star x2. So this is also Boolean expression. તો મિત્રો આપણા જે alpha 1 અને alpha 2 ફોર્મ છે જો એ બુલિયન એક્સપ્રેશન હોય, રેડી? તો alpha 1 star alpha 2 એ પણ શું થશે? બુલિયન એક્સપ્રેશન થશે. એ જ રીતે મિત્રો alpha 1 ring sum alpha 2 is also Boolean expressions. If alpha is a Boolean expression, then alpha dash means alpha complement is also Boolean expression. મિત્રો કોઈ એક્સપ્રેશન
બુલિયન એક્સપ્રેશન છે તો એનું કોમ્પ્લિમેન્ટ પણ કોણ થશે? એ પણ બુલિયન એક્સપ્રેશન થશે. ફોર એક્ઝામ્પલ, ઇફ યુ રાઇટ x1 star x2, this is the boolean expression, so this complement is also boolean expressions. For examples, x1 is boolean expression, x1 complement is boolean expression, this is the also boolean expression, this is the also example of the boolean expressions. તો મિત્રો દરેક ટર્મ્સ જે આપણા વેરિયેબલ છે એની વચ્ચે બાઇનરી આપણા ઓપરેશન છે સ્ટાર અને રિંગ સમ, એનાથી જે મિત્રો ફોર્મ બને છે એને આપણે કહીશું હવે બુલિયન એક્સપ્રેશન્સ. રેડી? સો નાવ યુ કેન સી હિયર x1 x2 x3 ઓલ આર ધી એલિમેન્ટ ઓફ ધી બુલિયન એલ્જિબ્રા. તો એની વચ્ચે મિત્રો જે આપણે બાઇનરી ઓપરેશન સ્ટાર અને રિંગ સમ એપ્લાય કરવાથી જે ફોર્મ બને છે એને આપણે કહીશું બુલિયન એક્સપ્રેશન્સ. નાવ નેક્સ્ટ વી ડિફાઇન ધી ઇક્વિવેલન્ટ બુલિયન એલ્જિબ્રા. So what is the equivalent or equal Boolean algebra? Two expressions alpha of x1 x2 up to xn. મિત્રો આપણું બે Boolean expression હોય, first one is say alpha and second Boolean expression say beta, are called equivalent if one can be obtained from the other by finite number of applications of the identities of a Boolean algebra. So what is the meaning of the equivalent Boolean algebra? મિત્રો આપણી પાસે બે બુલિયન એલ્જિબ્રા હોય, એમાંથી એક બુલિયન એલ્જિબ્રા મિત્રો જે આપણું ફર્સ્ટ બુલિયન એલ્જિબ્રા છે એના ઉપર ઓપરેશન એપ્લાય કરીને, મીન્સ આપણી આઈડેન્ટિટી છે, જેમ કે ધ મોર્ગન્સ લો છે મિત્રો, એબ્સોર્પ્શન લો છે, કમ્યુટેટિવ લો છે, આ બધી આઈડેન્ટિટીનો યુઝ કરીને આપણને જો સેકન્ડ બુલિયન એલ્જિબ્રા મળતું હોય તો એને કહેવાશે ઇક્વિવેલન્ટ બુલિયન એલ્જિબ્રા. સપોઝ વી હેવ અ બુલિયન એલ્જિબ્રા આલ્ફા ઓફ x1 x2, રેડી, એન્ડ વી હેવ અ સેકન્ડ બુલિયન એલ્જિબ્રા બીટા ઓફ x1 x2. તો મિત્રો આ જે કાંઈ બુલિયન એલ્જિબ્રા છે, જે કાંઈ એક્સપ્રેશન છે મિત્રો, જે કાંઈ ફોર્મમાં હોય, રેડી, એ ફોર્મ ઉપર મિત્રો આપણી આઈડેન્ટિટી યુઝ કરીને, જેમ કે ધ મોર્ગન્સ લો, એસોસિએટિવ લો, કમ્યુટેટિવ લો, રેડી, એબ્સોર્પ્શન લો, એ દરેક રૂલ્સને યુઝ કરીને મિત્રો ફાઇનલી જો મિત્રો આપણને આન્સર આ જે સેકન્ડ એક્સપ્રેશન છે એ મળતું હોય મિત્રો બીટા ઓફ x1 x2, સો ધીસ બુલિયન એક્સપ્રેશન ઇઝ નોન એઝ ધી ઇક્વિવેલન્ટ ઓર ઇક્વલ બુલિયન એલ્જિબ્રા. નાવ હિયર વી અન્ડરસ્ટેન્ડ થ્રુ એક્ઝામ્પલ્સ વી બેટર અન્ડરસ્ટેન્ડ અબાઉટ ધીસ. મિત્રો આ મિનિંગને આપણે એક્ઝામ્પલ થ્રુ સમજી જેનાથી તમને વધારે ક્લિયર થશે. નાવ વી ટેક વન એક્ઝામ્પલ વી બેટર અન્ડરસ્ટેન્ડ અબાઉટ ધીસ. વોટ સેઝ સિમ્પ્લિફાય a star b હોલ કોમ્પ્લિમેન્ટ રિંગ સમ a રિંગ સમ b કોમ્પ્લિમેન્ટ. સપોઝ આને મિત્રો આપણે આલ્ફા બુલિયન એલ્જિબ્રા કહી દઈએ. કયા વેરિયેબલના ફોર્મમાં છે મિત્રો તમે જોઈ શકો છો, એ બી, એ કોઈ પણ વેરિયેબલમાં હોઈ શકે છે મિત્રો, x1 x2 up to xn, or we can also use the variable abc. ready? So here we consider first a boolean algebra alpha of ab is equal to આપણને આપેલું છે મિત્રો a star b હોલ કોમ્પ્લિમેન્ટ રિંગ સમ a રિંગ સમ b હોલ કોમ્પ્લિમેન્ટ. હવે મિત્રો આને સિમ્પ્લિફિકેશન આપવાનું છે. તો સિમ્પ્લિફિકેશન કઈ રીતે આપશું? તો કે આપણી જે આઈડેન્ટિટી છે મિત્રો, ધ મોર્ગન્સ લો છે, એબ્સોર્પ્શન લો છે, રેડી, એ દરેકનો યુઝ કરીને આનું સિમ્પ્લિફિકેશન આપશું. રેડી? સો હાઉ ટુ સિમ્પ્લિફાય ધીસ? સો વી હેવ ગિવન a star b હોલ કોમ્પ્લિમેન્ટ રિંગ સમ a રિંગ સમ b કોમ્પ્લિમેન્ટ. તો મિત્રો આપણે જોઈ શકો છો આ જે ફોર્મ છે a star b હોલ કોમ્પ્લિમેન્ટ, તો એના માટે મિત્રો આપણે ધ મોર્ગન્સ લો છે આપણે એપ્લાય કરી શકીએ છીએ. વોટ ઇઝ ધ મોર્ગન્સ લો? a star b હોલ કોમ્પ્લિમેન્ટ એના બરાબર શું લખાશે મિત્રો? a કોમ્પ્લિમેન્ટ સ્ટાર હશે તો રિંગ સમ આવી જશે, એન્ડ b કોમ્પ્લિમેન્ટ રિંગ સમ એઝ ઇટ ઇઝ મિત્રો. અગેન ધ મોર્ગન્સ લો એપ્લાય કરેલ છે. a રિંગ સમ b હોલ કોમ્પ્લિમેન્ટ કેન બી રિટન એઝ ધી a કોમ્પ્લિમેન્ટ સ્ટાર b કોમ્પ્લિમેન્ટ. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો એ કોમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કોમ્પ્લિમેન્ટ, રિંગ સમ એ કોમ્પ્લિમેન્ટ સ્ટાર બી કોમ્પ્લિમેન્ટ છે. આપણે જાણીએ છીએ પ્રમાણે મિત્રો રિંગ સમ કેવું છે? કમ્યુટેટિવ છે. રેડી? તો નેક્સ્ટ સ્ટેપ આ રીતે લખાશે મિત્રો, એ રિંગ સમ બી કોમ્પ્લિમેન્ટ છે, સો હિયર વી રાઇટ ધ નેક્સ્ટ સ્ટેપ ઇન ધીસ ફોર્મ ઇઝ ઇક્વલ ટુ એ કોમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કોમ્પ્લિમેન્ટ રિંગ સમ. હવે મિત્રો એ કોમ્પ્લિમેન્ટ સ્ટાર બી કોમ્પ્લિમેન્ટ છે, તો આપણે જાણીએ છીએ સ્ટાર કેવું છે? કમ્યુટેટિવ છે, તો એની જગ્યાએ લખાશે બી ડેશ બી કોમ્પ્લિમેન્ટ સ્ટાર એ કોમ્પ્લિમેન્ટ. તો મિત્રો આપણે નેક્સ્ટ સ્ટેપમાં શું કરેલ છે? આપણે કમ્યુટેટિવ રૂલ્સ એપ્લાય કરેલો છે. because as we know ring sum is the commutative, star is also commutative, so a complement ring sum b complement ring sum a star a complement star b complement છે મિત્રો. તો એને આપણે કઈ રીતે લખેલ છે? a complement ring sum
બ્રેકેટની અંદર મિત્રો બી કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ કમ્પ્લિમેન્ટ. રેડી. હવે મિત્રો તમે જોઈ શકો આ જે ફોર્મ બન્યું છે એ આપણો એબ્સોર્પ્શન લો બની ગયો છે. રેડી. આપણે એબ્સોર્પ્શન લો જાણીએ છીએ મિત્રો. એ રિંગ સમ એ સ્ટાર બી હોય તો આન્સર કોણ લખે છે મિત્રો? એ લખે છે. તો અહીં જોવાનું છે કોણ છે મિત્રો? બી કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ કમ્પ્લિમેન્ટ છે તો આન્સર થઈ જશે બી કમ્પ્લિમેન્ટ. કારણ કે એ રિંગ સમ એ સ્ટાર બી હોય તો આન્સર આવે એ. તો બી કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ કમ્પ્લિમેન્ટ તો આન્સર થઈ જશે બી કમ્પ્લિમેન્ટ. રેડી. So here we add the next step in this form. So a complement ring sum in a bracket b complement ring sum b complement star a complement. તો આ મિત્રો આપણો ધ મોર્ગન્સ લો આપણો એબ્સોર્પ્શન લો થઈ જશે. તો આનો આન્સર આવશે બી કમ્પ્લિમેન્ટ. તો ફાઇનલી મિત્રો વધશે એ કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ. તો હવે મિત્રો આગળ સિમ્પ્લિફિકેશન આપી શકાતું નથી. તો આ જે મિત્રો આપણને મળ્યું છે આને આપણે બીટા કહી દઈએ. બીટા ઓફ એ બી ઇઝ ઇક્વલ ટુ એ કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ. તો આપણી પાસે એ હતું મિત્રો આપણને આપેલું એ બી ફોર્મમાં. રેડી. તો જે આપણું આલ્ફા હતો મિત્રો આલ્ફા ફોર્મ જે હતું એનું આપણે સિમ્પ્લિફિકેશન આપવાથી આપણને જે આ ફોર્મ મળ્યું છે એ કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ આને આપણે બીટા ઓફ એ બી કીધા છે. રેડી. તો આ બંનેને કહેવાશે મિત્રો ઇક્વિવેલન્ટ બુલિયન એક્સપ્રેશન્સ. ધીસ ઇઝ નોન એઝ ધી ઇક્વિવેલન્ટ બુલિયન એક્સપ્રેશન. કારણ કે જે આપણું ફર્સ્ટ ફોર્મ આલ્ફા ફોર્મ હતું મિત્રો એમાં આપણે સિમ્પ્લિફિકેશન આપ્યું આઇડેન્ટિટીનો યુઝ કરીને. તો આપણને જે ફાઇનલ ફોર્મ મળ્યું એ કમ્પ્લિમેન્ટ રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ એને આપણે કીધું સેકન્ડ ફોર્મ બીટા એ બી. તો આને કહેવાશે મિત્રો ઇક્વિવેલન્ટ બુલિયન એક્સપ્રેશન. સો આલ્ફા એ બી ઇક્વિવેલન્ટ ટુ બીટા ઓફ એ બી. Now we discuss the second one. Now again here we simplify these expressions. So we have given in second one a complement star b complement star c ring sum a star b complement star c ring sum a star b complement star c complement. તો મિત્રો અહીં સિમ્પ્લિફિકેશન આપવા માટે ખાસ જોવાનું છે આમાં કઈ પ્રોપર્ટીનો યુઝ થાય છે. રેડી. તો મિત્રો અહીં તમે ફર્સ્ટ પ્રોપર્ટીમાં આ જે બંને ફર્સ્ટ ટર્મ છે મિત્રો એ તમે જોઈ શકો છો. એમાંથી કઈ ટર્મ્સ કોમન છે મિત્રો એ આપણે જોવાનું રહેશે. તો આ મિત્રો ઓબ્ઝર્વ કરી એ કમ્પ્લિમેન્ટ છે સ્ટાર બી કમ્પ્લિમેન્ટ છે સ્ટાર સી અને સેકન્ડ ટર્મ્સમાં છે મિત્રો એ સ્ટાર બી કમ્પ્લિમેન્ટ સી. તો આ બે ટર્મમાં કોમન કઈ ટર્મ છે મિત્રો? આમાંય બી કમ્પ્લિમેન્ટ છે આમાંય બી કમ્પ્લિમેન્ટ છે આમાંય સી છે અને આમાં સી છે. તો આ મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી છે એ બનાવવાની છે. તો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી આપણે જાણીએ છીએ મિત્રો. પ્રોપર્ટી શું છે? એ સ્ટાર બી રિંગ સમ સી હોય તો શું લખીએ છીએ આપણે મિત્રો? એ સ્ટાર બી રિંગ સમ એ સ્ટાર સી લખીએ છીએ. તો અહીંયા મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવી છે તો આપણી પાસે આવું ફોર્મ બનશે મિત્રો. અહીંયા જોઈ શકીએ આપણે એ સ્ટાર બી રિંગ સમ એ સ્ટાર સી હોય તો એના બરાબર શું લખી શકીએ છીએ આપણે? એ સ્ટાર બી રિંગ સમ સી. તો આ ફોર્મ આપણે બનાવવાનું છે મિત્રો. તો આના બરાબર લખાશે એ સ્ટાર બી રિંગ સમ સી. તો આ બંને ટર્મ્સમાં મિત્રો જોઈ શકો છો એક ટર્મ કઈ કોમન છે? એ આપણા કોમન છે. રેડી. તો આમાંથી મિત્રો આપણે એક ટર્મ્સને કોમન બનાવવાની છે. તો આને મિત્રો આપણે આ રીતે લખાશે. આપણે બી સ્ટારને કોમન રાખીએ છીએ બંનેમાં. રેડી. સો બી સ્ટાર બી કમ્પ્લિમેન્ટ સ્ટાર આ બે ટર્મ્સને ભેગી રાખીએ છીએ મિત્રો એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી. રેડી. રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ સ્ટાર સી. તો અહીંયા જોઈ શકો છો મિત્રો આપણું ફોર્મ બની ગયું છે. આને આપણે એ કહી દઈએ એ સ્ટાર બી રિંગ સમ એ સ્ટાર સી. તો આપણા એ કોણ છે મિત્રો? બી કમ્પ્લિમેન્ટ છે. આમાં બી કોણ થશે મિત્રો? એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી થશે અને આમાં સી થશે આપણા એ સ્ટાર સી. તો આના બરાબર લખીએ છીએ આપણે મિત્રો એ રિંગ સમ બી સ્ટાર સી. તો આપણા કેસમાં મિત્રો એ કોણ છે? બી કમ્પ્લિમેન્ટ છે. બી કોણ થશે મિત્રો? એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી અને સી થશે એ સ્ટાર સી. તો આ મિત્રો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવવા માટે આપણે શું કરેલ છે? ટર્મ્સને રીઅરેન્જ કરેલ છે. મીન્સ આપણે અહીંયા કમ્યુટેટિવ અને એસોસિએટિવ રૂલ્સનો યુઝ કરેલ છે. સો બી સ્ટાર બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી. રેડી. રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ એને ફર્સ્ટ લખેલ છે મિત્રો સ્ટાર બ્રેકેટની અંદર લખેલ છે એ સ્ટાર સી. તો આ મિત્રો આપણી ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો શું લખાશે મિત્રો? બી સ્ટાર બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ થશે આપણા એટલે કે એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી રિંગ સમ સી એટલે આપણા સી કોણ થશે મિત્રો? એ સ્ટાર સી. આનું પાછું આપણે મિત્રો એક્સપાન્શન આપીએ એટલે ઉપરની ટર્મ આપણને મળી જશે. જેમ કે બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ કમ્પ્લિમેન્ટ સ્ટાર સી તો પાછી આપણને ત્રણ ટર્મ મળી જશે મિત્રો. રિંગ સમ બી કમ્પ્લિમેન્ટ સ્ટાર એ સ્ટાર સી તો અગેન આપણને સેકન્ડ ટર્મ મળી જશે. તો આ મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવેલી છે. સો ધીસ ઇઝ ધ ડિસ્ટ્રીબ્યુટિવ ફોર્મ. અને જે થર્ડ ટર્મ છે મિત્રો થર્ડ એક્સપ્રેશન એઝ ઇટ ઇઝ છે આપણું
A સ્ટાર B કમ્પ્લિમેન્ટ સ્ટાર C કમ્પ્લિમેન્ટ। સેકન્ડ ટર્મમાં મિત્રો જે થર્ડ આપણું એક્સપ્રેશન ફોર્મ છે A સ્ટાર B કમ્પ્લિમેન્ટ સ્ટાર C કમ્પ્લિમેન્ટ, એને આપણે લખેલ છે B કમ્પ્લિમેન્ટ સ્ટાર A સ્ટાર C કમ્પ્લિમેન્ટ। રેડી। હવે અગેન પાછું મિત્રો અંદર તમે જોઈ શકો છો, અહીંયા અગેન પાછી આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરીશું। તો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી મિત્રો અંદર આપણે એપ્લાય કરવી છે, તો એમાં પણ આપણી પાસે એક એલિમેન્ટ કોમન હોવો જોઈએ। તો કોમન એલિમેન્ટ કોણ છે મિત્રો? C છે। તો અગેન મિત્રો આપણે ટર્મ્સને રિઅરેન્જ કરીશું। એઝ વી નો સ્ટાર ઇઝ ધી કમ્યુટેટિવ, સો B કમ્પ્લિમેન્ટ સ્ટાર, આ મિત્રો આપણે C સ્ટાર A કમ્પ્લિમેન્ટ રિંગ સમ C સ્ટાર A લખેલા છે। રેડી। રિંગ સમ આ મિત્રો B કમ્પ્લિમેન્ટ સ્ટાર A કમ્પ્લિમેન્ટ A સ્ટાર C કમ્પ્લિમેન્ટ એઝ ઇટ ઇઝ છે। સો B કમ્પ્લિમેન્ટ સ્ટાર અહીંયા મિત્રો અગેન આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલ છે। C સ્ટાર A કમ્પ્લિમેન્ટ રિંગ સમ C સ્ટાર A હોય તો હું લખાશે મિત્રો C સ્ટાર A કમ્પ્લિમેન્ટ રિંગ સમ A લખાશે। રિંગ સમ B કમ્પ્લિમેન્ટ સ્ટાર A સ્ટાર C કમ્પ્લિમેન્ટ એઝ ઇટ ઇઝ। મિત્રો આપણે જે થર્ડ એક્સપ્રેશન છે એઝ ઇટ ઇઝ આવે છે। રેડી। જેમાં કોઈ આપણે ચેન્જ કરતા નથી। આપણે જે સિમ્પ્લિફિકેશન જે બે ફર્સ્ટ ટર્મ મિત્રો અરેન્જ કરેલ છે એનું જ આપણે સિમ્પ્લિફિકેશન આપી છે। રેડી। હવે આપણે જાણીએ છીએ પ્રમાણે મિત્રો A કમ્પ્લિમેન્ટ રિંગ સમ A આન્સર થઈ જશે 1, એઝ વી નો ધ ડેફિનેશન ઓફ ધી કમ્પ્લિમેન્ટ। B કમ્પ્લિમેન્ટ સ્ટાર C સ્ટાર 1 રિંગ સમ B કમ્પ્લિમેન્ટ સ્ટાર ઇન અ બ્રેકેટ A સ્ટાર C કમ્પ્લિમેન્ટ એઝ ઇટ ઇઝ। રેડી। સો B કમ્પ્લિમેન્ટ સ્ટાર હવે C સ્ટાર 1 મિત્રો આપણને ખબર છે કોણ થઈ જશે? C થઈ જશે। એઝ વી નો A સ્ટાર 1 ઇઝ ઇક્વલ ટુ A and A star 0 is equal to A. So here we use our all identity properties. So B complement star C star A ring sum B complement star A star C complement as it is. હવે મિત્રો C star 1 C થઈ જશે એટલે આપણી પાસે ટર્મ વધશે B star C ring sum B star C B complement star in a bracket A star C complement। તો અગેન મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલી છે। તો તમે જોઈ શકો છો B સ્ટાર C રિંગ સમ B સ્ટાર B કમ્પ્લિમેન્ટ સ્ટાર A સ્ટાર C કમ્પ્લિમેન્ટ। તો અગેન આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી પ્રમાણે એપ્લાય કરશું મિત્રો। તો આને કહેશું A સ્ટાર B રિંગ સમ A સ્ટાર C। તો આપણા B થશે મિત્રો C અને C થશે A સ્ટાર C કમ્પ્લિમેન્ટ। રેડી। સો B કમ્પ્લિમેન્ટ સ્ટાર C, તો અહીં મિત્રો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી પ્રમાણે શું થઈ જશે? B કમ્પ્લિમેન્ટ સ્ટાર C ring sum A star C complement. So next step is the B complement as it is. Again મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલ છે। C ring sum A star C complement શું લખાશે? C ring sum A star C ring sum C complement। તો C ring sum C complement મિત્રો આન્સર થઈ જશે 1। રેડી। સો C ring sum A star 1 તો આન્સર થઈ જશે મિત્રો C ring sum A। તો ફાઇનલી મિત્રો આપણે વધશે B complement star A ring sum C। તો અગેન મિત્રો હજી એક સ્ટેપ સિમ્પ્લિફિકેશન આપી શકાય છે। અગેન આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલ છે B કમ્પ્લિમેન્ટ સ્ટાર A રિંગ સમ C, તો એના બરાબર લખાશે B કમ્પ્લિમેન્ટ સ્ટાર A રિંગ સમ B કમ્પ્લિમેન્ટ સ્ટાર C। સો ધીસ ઇઝ ધ ફાઇનલ સિમ્પ્લિફિકેશન ઓફ અવર expressions. So this is the equivalent Boolean expressions of given expressions. તો આજે મિત્રો આપણને એક્સપ્રેશન આપેલું છે, તો જે આપણને આન્સર મળ્યો છે એને ઇક્વિવેલન્ટ બુલિયન એક્સપ્રેશન્સ છે। કારણ કે આ જે એક્સપ્રેશન હતું મિત્રો એમાં આપણે સિમ્પ્લિફિકેશન આપીને જે આપણને બુલિયન એક્સપ્રેશન મળેલ છે એ થશે આપણું ઇક્વિવેલન્ટ બુલિયન એક્સપ્રેશન્સ। So here we just use all the identity properties, associative, commutative, the Morgan's law, distributive properties. Ready? Now we see the next one. Prove that x1 star x2 star x3 ring sum x1 star x2 complement ring star x3 is equal to x1 star x3। તો મિત્રો આપણે બતાવવાનું છે, દેટ મીન્સ આ જે આપણને રાઇટ હેન્ડ સાઇડમાં આપેલું છે x1 સ્ટાર x3 મિત્રો એ કોણ છે? આને ઇક્વિવેલન્ટ છે। તો આને ઇક્વિવેલન્ટ આપણે મેળવવું છે તો કેવી રીતે મળશે? તો કે આ જે આપણે લેફ્ટ હેન્ડ સાઇડમાં એક્સપ્રેશન આપેલું છે મિત્રો એનું આપણે સિમ્પ્લિફિકેશન આપીશું જેનાથી આપણને મળશે x1 સ્ટાર x3। સો નાઉ ટુ ઓબ્ટેન, તો અગેન મિત્રો આપણે જે આપણને એક્સપ્રેશન આપેલું છે મિત્રો એમાંથી આપણે કોમન ટર્મ કઈ છે આપણે ફાઇન્ડ કરીશું। સો x1 ઇઝ ધી કોમન ટર્મ્સ। તો અગેન મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવવાની રહેશે। તો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવી છે મિત્રો, તો અગેન આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવવા માટે
x1 સ્ટાર આને મિત્રો બ્રેકેટમાં લખી નાખશું x2 સ્ટાર x3 રિંગ સમ x1 એઝ ઇટ ઇઝ સ્ટાર આને મિત્રો બ્રેકેટમાં x2 કોમ્પ્લિમેન્ટ સ્ટાર x3 તો અગેન મિત્રો આપણી ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી રેડી થઈ ગઈ a સ્ટાર b રિંગ સમ a સ્ટાર c તો આપણા a થશે મિત્રો x1 b થશે x2 સ્ટાર x3 રેડી અને c થશે x2 કોમ્પ્લિમેન્ટ સ્ટાર x3 તો આન્સર લખીએ છીએ મિત્રો આપણે a સ્ટાર b રિંગ સમ c રેડી So here we write our A is the x1 star B તો B છે આપણા મિત્રો x2 સ્ટાર x3 રિંગ સમ C છે આપણા x2 કોમ્પ્લિમેન્ટ સ્ટાર x3 સો A સ્ટાર B રિંગ સમ C અગેન મિત્રો આપણે બ્રેકેટની અંદર ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરીશું તો જે રીતે મિત્રો આપણે સેકન્ડ એક્ઝામ્પલની અંદર ફર્સ્ટ ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલી હતી ફર્સ્ટ મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી આ ત્રણ માટે એપ્લાય કરેલી હતી રેડી તો જ્યારે મિત્રો એક્સપ્રેશનની અંદર તમને ત્રણ વેરિયેબલ આપેલા હોય ત્યારે હંમેશા એ જે બે ટર્મ્સ હશે મિત્રો એમાં હંમેશા ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવવાની રહેશે તો આમાંથી મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી બનાવેલી છે અગેન તો એની અંદર પણ પાછી મિત્રો આપણે સેકન્ડ સ્ટેપની અંદર ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરેલ છે ધેટ મીન્સ જે ફર્સ્ટ બે ટર્મ છે મિત્રો એની અંદર 2 ટાઈમ્સ ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય થશે જ્યારે મિત્રો ત્રણ વેરિયેબલના ફોર્મમાં આપેલ હોય ત્યારે તો અગેન મિત્રો જે અંદર સેકન્ડ સ્ટેપ બન્યું છે મિત્રો આપણું બી રિંગ સમ સી તો એની અંદર પણ આપણે પાછી ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી એપ્લાય કરીશું સો x2 સ્ટાર x3 રિંગ સમ x2 કોમ્પ્લિમેન્ટ સ્ટાર x3 તો કોમન કોણ છે મિત્રો x3 કોમન છે રેડી તો આપણે એને રિયલ કરીશું મીન્સ x3 સ્ટાર x2 રિંગ સમ x3 સ્ટાર x2 કોમ્પ્લિમેન્ટ તો આપણે મિત્રો ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી રેડી થઈ ગઈ a સ્ટાર b રિંગ સમ a સ્ટાર c રેડી સો x1 એઝ ઇટ ઇઝ x1 સ્ટાર તો આ ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી પ્રમાણે થશે મિત્રો x3 સ્ટાર x2 રિંગ સમ x2 કોમ્પ્લિમેન્ટ તો અગેન મિત્રો x2 રિંગ સમ x2 કોમ્પ્લિમેન્ટ બરાબર થઈ જશે 1 x1 સ્ટાર x3 સ્ટાર 1 તો x3 સ્ટાર 1 એના બરાબર થઈ જશે મિત્રો x3 સો ફાઇનલી વી ગેટ અવર RHS સાઇડ x1 સ્ટાર x3 સો ઇન ધીસ વે વી હેવ અપ્રૂવડ ધીસ ટાઈપ રિઝલ્ટ તો આ રીતે મિત્રો સિમ્પ્લિફિકેશન Boolean expression આપણે આપી શકીએ છીએ સો ધીસ ઇઝ ધ ટોપિક્સ રિલેટેડ ટુ Boolean expressions in next lecture we will discuss about the min terms and max term of Boolean expressions. Thank you. Have a good day all of you.